Good morning, my dear students. Today, 11 physics chapter number 2, lecture number 16, we discuss about three examples, example number 2.10, 2.11 and 2.12. They all are very difficult to understand. So please try to understand all these numerical. Okay, so let we go on example number 2.10. Example number 2.10 is like that. Two resistors of a resistance R1 equal to 100 plus or minus 3 ohm and R2 equal to 200 plus or minus 4 ohm are connected in a series and a parallel, and we have to find the resultant resistance in these two condition. Means series form ma ane parallel form ma jo apne ane join kariye to apne so find out karvano chhe resultant resistance find out karvano chhe. Suppose apne first series ni vat kariye. Series ma tamne equation apelu chhe ke R equal to R1 plus R2. Ave R equal to R1 plus R2 hoy to R1 ne R2 ni actual ma value kitli. To apna pase M jo joye तो R1 equal to given छे 100 plus or minus 3 ohm, okay? 100 plus or minus हो छे 3 ohm. तो R1 ने आपने represent करवो होए, तो R1 equal to सो आवसे R1 plus or minus सो आवसे delta R1 आवसे. तो इन्हें accordingly R1 आपना पासे 100 ohm था से. इस रीते R2 नी वाट करें तो R2 equal to छे 200 plus or minus 4 ohm छे. तो R2 equal to सो आवसे R2 प्लस और माइनस हो आवशे डेल्टा R2 आवशे तो आ तमारो R2 थशे. हवे R फाइंड आउट करवो होय R इक्वल टू R1 प्लस R2 फाइंड आउट करवो होय तो R1 नी वेल्यू आपड़ा पासे छे 100 अने R2 नी वेल्यू आपड़ा पासे छे 200 तो 100 प्लस 200 टोटल केटला थई जशे तो टोटल तमारा थई जशे 300 थई जशे. पण ज्यारे तमे एडिशन करो त्यारे एनी एरर केटली आवशे तो एनी एरर डेल्टा R नी वात करिए तो एनी इंडिविजुअल अब्सोल्यूट एरर आवशे एनो टोटल सम आवशे એટલે કે डेल्टा R नी वैल्यू केटली आवशे तो डेल्टा R1 प्लस सो आवशे डेल्टा R2 आवशे. और डेल्टा R1 नी वात करिए तो फर्स्ट मा तमने मळे छे 3 अने सेकंड मा तमने मळे छे 4 तो 3 प्लस 4 टोटल केटला थई जशे 7 ओम थई जशे. तो आना परथी आपणे एवुं कही शकीए के इन अ सीरीज कंडीशन ओके इन अ सीरीज कंडीशन What is the resultant value of resistance? तो आपने वो कही सके के R equal to सो आउजे R plus or minus सो आउजे delta R आउजे. जेमा R नी value तमने खबर छे के 100 ohm. R नी value आपने खबर छे के लिए छे? Sorry, 300 ohm. Plus or minus. Delta R नी value के लिए छे 7 ohm. तो 300 plus or minus सो आउजे 7 ohm आउजे. अवे आज ये calculation थे ये तमारी series नी थे. હવે તમારે પેરેલલ કન્ડિશન પર આવવાનું છે. કેના ઉપર આવવાનું છે? પેરેલલ. હવે પેરેલલ કન્ડિશનની વાત કરીએ તો પેરેલલ કન્ડિશનમાં ઇક્વેશન આપેલું જ છે કે 1 અપોન આર ડેશ ઇક્વલ ટુ 1 અપોન આર 1 પ્લસ 1 અપોન આર 2 1 અપોન આર 1 પ્લસ 1 અપોન આર 2. હવે 1 અપોન આર ડેશ ઇક્વલ ટુ 1 અપોન આર 1 ની વાત કરીએ તો આર 1 ની જે વેલ્યુ જે છે એ કેટલી છે? 100, રાઈટ? અને R2 ની વેલ્યુ કેટલી છે? 200. એટલે 1 ઓપન સો આવશે 200. હવે જો આનો LCM લઈએ તો 200 તમને ક્યાં મળશે? લેફ્ટ હેન્ડ સાઈડ. 100 ક્યાં જશે? રાઈટ હેન્ડ સાઈડ. ને નીચે મલ્ટીપ્લાયમાં થશે 100 ઇન્ટુ શું થશે? 200 થશે. તો આ રીતે તમે કેલ્ક્યુલેશન કરો તો 1 ઓપન આર ડેસ ઇક્વલ ટુ 1 ઓપન આર ડેસ ઇક્વલ ટુ ઉપર 200 પ્લસ 100 કેટલા થઈ જશે? 300 થશે. ને 200 ઇન્ટુ 100 જે છે એ ટોટલ થઈ જશે 2000. હવે આપણે જો આરડેસ ફાઇન્ડ આઉટ કરવો હોય તો આરડેસ ને ઉપર સબ્જેક્ટ બનાવવા પડશે. ને જરા ધ્યાન રાખજો, આ 20 કાઢ નાખો તો 200 કા જશે ઉપર જશે અને 3 કા જશે નીચે. જરા ધ્યાન રાખજો, આરડેસ ને મેં ઉપર લાવું તો 200 ઉપર જશે અને 3 કા જશે નીચે જશે. એ 200 બાય 3 કરો તો કેટલા થશે? 66.666 અવેજ કરશે એટલે 66 પોઈન્ટ શું લખીશ? 67 ઓમ લખીશ. તો આ મારી પેરેલલમાં આરડેસની વેલ્યુ થઈ. હવે ડેલ્ટા આરડેસ ફાઇન્ડ આઉટ કેવી રીતના કરીશ?
तो डेल्टा आर फाइंड आउट करवा माटे जे छे, एटले के डेल्टा आर डेस फाइंड आउट करवा माटे आपणने इक्वेशन क्वेश्चन में गीवन आपेलो छे के डेल्टा आर डेस अपॉन आर डेस स्क्वेर इक्वल टू डेल्टा आर वन अपॉन आर वन स्क्वेर प्लस डेल्टा आर टू अपॉन आर टू स्क्वेर। हवे जरा समझो, सपोज डेल्टा आर डेस अपॉन आर डेस स्क्वेर अपॉन आर डेस स्क्वेर इक्वल टू इक्वेशन गीवन है डेल्टा आर वन अपॉन आर वन स्क्वेर प्लस डेल्टा आर टू अपॉन शो आपेलो छे आर टू स्क्वेर आपेलो छे, जेमा डेल्टा आर डेस फाइंड आउट करवानो होय तो आ आर डेस स्क्वेर सामे जशे, आर डेस स्क्वेर क्या जशे सामे जशे ने कोना साथे मल्टीप्लाई थशे, तो मल्टीप्लाई थशे डेल्टा आर वन अपॉन आर वन स्क्वेर साथे अने डेल्टा आर टू अपॉन कोना साथे आर टू स्क्वेर साथे मल्टीप्लाई थशे। हवे आनो आंसर लावा माटे जो आपणे वेल्यू मूकीए तो आरडेस की वेल्यू के लिए छे? तो 66.67 छे। तो अँ आप 66.67 होल स्क्वेर करिए। डेल्टा आर वन की बात करिए तो डेल्टा आर वन वेल्यू है 3 अपॉन आर वन स्क्वेर एट्ले के 100 नो शू है स्क्वेर। डेल्टा आर टू की बात करिए तो आर टू के डेल्टा आर टू के 200 एट्ले सॉरी डेल्टा आर टू के 4 एट्ले 4 डिवाइड बाय शू आ 200 नो शू आ स्क्वेर आवशे। हवे कैलक्युलेशन के आ रीते करवानी छे कि 66.67 नो स्क्वेर साथे आ मल्टीप्लाई करवानो छे, एटले 66.67 इंटू 66.67 इंटू 3 डिवाइड बाय तमारे 100 नो स्क्वेर छे एटले डिवाइड बाय 100 करवा पड़शे। जो तमे आ रीते करो तो आपणो आंसर 1.334667 आवशे। आ मैं केटली कैलक्युलेशन की बात करी तो 66.67 इंटू 66.67 इंटू 3 डिवाइड बाय 100 करो तो आंसर आवशे। हवे एज रीते 66.67 नो स्क्वेर आना साथे पण मल्टीप्लाई थशे, एटले 66.67 इंटू 66.67 इंटू 4 डिवाइड बाय 200 करो तो आपणो आंसर आवशे 0.44488 शू आवशे 9 आवशे। आ बने जो आप टोटल सम करिए तो आप आंसर आ 1.77955 शो आ 6 आने आने जो राउंड ऑफ करिए तो 1.77 है ये आप 1.78 शू कही सकी ओम कही सकी। तो आमरु पेरेलल थी ने पेरेलल ने जो राइट डाउन करव हो तो आर डेस इक्वल टू आर डेस प्लस और माइनस शो लखाशे डेल्टा आर डेस, जेमा आर डेस की वेल्यू अपन ने खबर है कि 66.67 है, डेल्टा आर डेस की आप वेल्यू लाया थे 1.78 शू ओम थे। तो आमरु पेरेलल कंडीशन थे ऊपर जतरु शू थ सीरीज कंडीशन में थू। तो आई होप तमने आ न्यूमेरिकल खबर पड़ जवो जो। तो एक्जाम्पल नंबर 2.10 आप कम्प्लीट करूँ। हमें अपने नाव नेक्स्ट जानू है एक्जाम्पल नंबर 2.11। હવે એક્ઝામ્પલ નંબર 2.11 જે છે એમાં કંઈક તમને આપેલું છે ફાઇન્ડ ધ રિલેટિવ એરર એ રેસ ટુ 4 બી રેસ ટુ 1/3 સી રેસ સી અપોન સી ઇન્ટુ ડી રેસ ટુ 3/2 આપેલું છે। હવે ડિવિઝનમાં હશે તો કોઈ વાંધો નથી, પણ આના એક્સપોનન્ટમાં છે તો શું આવશે એ ખબર નથી। હવે એક્સપોનન્ટમાં શું આવી શકે એનો પહેલાં આપણે વિચાર કરીએ। સપોઝ એમ સમજી લો કે ઝેડ ઇક્વલ ટુ કે ઝેડ ઇક્વલ ટુ જે છે એ સ્ક્વેર છે, ઝેડ ઇક્વલ ટુ શું છે એ સ્ક્વેર છે। હવે એ સ્ક્વેર હોય તો તમે એ ઇન્ટુ શું લખી શકો એ લખી શકો, ને જ્યારે બરાબર કોઈ ફિઝિકલ ક્વોન્ટિટીમાં મલ્ટિપ્લિકેશન હોય તો એની રિલેટિવ એરર કેટલી આવે? તો રિલેટિવ એરર ડેલ્ટા ઝેડ બાય ઝેડ ઇક્વલ ટુ શું લખાય? તો ડેલ્ટા એ બાય એ પ્લસ શું લખાય? ડેલ્ટા એ બાય એ લખાય। ડેલ્ટા એ બાય એ પ્લસ ડેલ્ટા એ બાય એ એટલે ટોટલ કેટલા થઈ જશે? 2 ડેલ્ટા એ બાય એ થઈ જશે। તો આના પરથી આપણે એવું કહી શકીએ કે ઝેડ ઇક્વલ ટુ એનો સ્ક્વેર હતો તો એની રિલેટિવ એરર કેટલી થઈ? તો જેટલો એનો એક્સપોનન્ટ હતો એટલો એ શું થયો? મલ્ટીપ્લાય થઈ ગયો। એટલે એનો સ્ક્વેર હતો તો 2 મલ્ટીપ્લાય થયો, એટલે એનો ક્યુબ હોતે તો 3 મલ્ટીપ્લાય થતે, એ રેસ ટુ 4 હોતે તો 4 મલ્ટીપ્લાય થતે। એ જ રીતે એમ સમજી લો કે ઝેડ એ રેસ ટુ સપોઝ એન હોય, એ રેસ ટુ શું હોય? એન હોય, તો ડેલ્ટા ઝેડ બાય ઝેડ ઇક્વલ ટુ શું લખાય? એન આવશે, અને ઇન્ટુ શું આવશે? ડેલ્ટા એ બાય શું આવશે? એ, મતલબ કે જે એનો એક્સપોનન્ટ હશે એ મલ્ટીપ્લાયમાં થશે। ઓકે, ને બીજી વસ્તુ ડિવાઈડમાં હોય તો કોઈ વાંધો નથી, ઝેડ ઇક્વલ ટુ એમ સમજી લો કે એ બાય બી હોય તો એના માટે કયું રિલેટિવ એરર બનશે? તો ડેલ્ટા ઝેડ બાય ઝેડ ઇક્વલ ટુ શું બનશે? ડેલ્ટા એ બાય
प्लस शू बन से डेल्टा बी बाय बी एनु रिलेटिव एरर है। तो आपणे जे छे आ टू डिफरंट इक्वेशन जे छे आ टू जे डिफरंट इक्वेशन जे छे ए टू डिफरंट इक्वेशन ने यूज करीने आ आपणे फाइंड आउट करवानुं छे। હવે અહીંયા ઝેડ ઇક્વલ ટુ એ રેસ ટુ ફોર બી રેસ ટુ વન બાય થ્રી અપોન સી ઇન્ટુ ડી રેસ ટુ થ્રી બાય ટુ છે, એને જો આપણે એરર ફોર્મમાં લખવું હોય તો ડેલ્ટા ઝેડ બાય ઝેડ, સમજો બરાબર, તો આપણે શું લખી શકીએ, ડેલ્ટા ઝેડ બાય ઝેડ। હવે એ રેસ ટુ ફોર છે, એ રેસ ટુ કેટલા છે, ફોર, તો ફોર આગળ આવી જશે અને શું બનશે, ડેલ્ટા એ બાય શું બનશે, એ, ઓકે। બી રેસ ટુ વન બાય થ્રી છે એટલે પ્લસ શું થઈ જશે, વન બાય થ્રી છે એટલે વન બાય થ્રી આગળ જશે, વન બાય થ્રી શું આવશે, ડેલ્ટા બી બાય શું આવશે, બી, એ રીતે સી છે તો શું આવશે, ડેલ્ટા સી બાય શું આવશે, સી, અને ડી રેસ ટુ થ્રી બાય ટુ છે તો થ્રી બાય ટુ આગળ આવી જશે અને શું લખાશે, ડેલ્ટા ડી બાય શું લખાશે, ડી લખાશે। તો ધ્યાન રાખજો જેટલો એનો એક્સપોનન્ટ છે એ એના સાથે મલ્ટીપ્લાય થયો, ને જો ધ્યાન રાખજો ડિવિઝન હશે તો પણ તમારે એડ જ કરવાનું છે, તો બી તમારે બધા શું છે, એડ જ કરવાનું છે, મલ્ટીપ્લિકેશન હોય તો બી એડ કરવાનું, ને ડિવિઝન હોય તો બી તમારે શું કરવાનું છે, એની રિલેટિવ એરર તમારે એડ કરવાની છે। તો આ રીતે આપણે આની રિલેટિવ એરર ફાઇન્ડ આઉટ કરી શકીએ। જો તમને રિલેટિવ એરર આ જો ફાઇન્ડ આઉટ કરતા આવડી ગઈ તો આપણે એક્ઝામ્પલ નંબર 12 પણ કંઈક આ રીતે જ આપણે જોવાનો છે। એક્ઝામ્પલ નંબર 12ની વાત કરીએ તો એક્ઝામ્પલ નંબર 12માં જે છે, ધ પીરિયડ ઓફ ઓસિલેશન ટી ઇક્વલ ટુ 2 પાઈ અંડર રૂટ એલ બાય જી, મેઝર ધ વેલ્યુ ઓફ એલ ઇઝ 20 સેન્ટીમીટર નોન ટુ 1 મિલીમીટર એક્વિસી। હવે તમે લેન્થ જે મેઝર કરો છો એ કેટલી મેઝર કરો છો, 20 સેન્ટીમીટર મેઝર કરો છો, વિથ એક્યુરેસી 1 મિલીમીટર, વિથ એક્યુરેસી 1 મિલીમીટર। હવે એક સેન્ટીમીટર છે ને એક મિલીમીટર છે, ધ્યાન રાખજો એક્યુરેસી એ તમારી અબ્સોલ્યુટ એરર આવશે, તો અબ્સોલ્યુટ એરર તમારી 1 મિલીમીટર છે, તો આ સેન્ટીમીટર છે ને મિલીમીટર છે, તો મિલીમીટરને બી સેન્ટીમીટરમાં કન્વર્ટ કરી નાખીએ તો એલ ઇક્વલ ટુ શું આવશે, 20 સેન્ટીમીટર પ્લસ ઓર માઇનસ શું આવશે, 0.1 સેન્ટીમીટર। તો આ તમારી લેન્થની વેલ્યુ થઈ ગઈ, ઓકે। નાવ નેક્સ્ટ શું લખેલું છે, તો બાય યુઝિંગ ધ પેન્ડ્યુલમ ઇઝ ફોન્ડ ટુ બી 90 સેકન્ડ યુઝિંગ અ વોચ ઓફ અ 1 સેકન્ડ રિઝોલ્યુશન, એટલે જ્યારે તમે ટાઈમને મેઝર કરો છો ત્યારે કેટલો ટાઈમ મેઝર કરો છો, 90 સેકન્ડ મેઝર કરો છો, અને એમાં રિઝોલ્યુશન કેટલું છે, 1 સેકન્ડનું, ઇટ મીન્સ કે એની અબ્સોલ્યુટ એરર કેટલી છે, 1 સેકન્ડ છે, તો ટી ઇક્વલ ટુ 90 સેકન્ડ પ્લસ ઓર માઇનસ શું લખાશે, 1 સેકન્ડ લખાશે। હવે ફાઇન્ડ આઉટ શું કરવાનું છે, વોટ ઇઝ ધ એક્યુરેસી ઇન ડિટર્મિનેશન ઓફ જી, તો જી ફાઇન્ડ આઉટ કરવા માટે તમારે કેટલી એક્યુરેસીથી વર્ક કરવાનું રહેશે, તો એના માટે આપણા પાસે ઇક્વેશન છે, એના માટે આપણા પાસે ઇક્વેશન છે, ઇક્વેશન શું છે, તો ટી ઇક્વલ ટુ 2 પાઈ અંડર રૂટ શું છે, એલ બાય શું છે, જી। અમારે જી ફાઇન્ડ આઉટ કરવાનું હોય તો શું કરવાનું, તો જી ફાઇન્ડ આઉટ કરવા માટે મારે ટેકિંગ શું કરવો પડશે, સ્ક્વેર બોટ સાઇડ કરવો પડશે, ટેકિંગ શું કરવો પડશે, સ્ક્વેર બોટ સાઇડ, હવે ટેકિંગ અ સ્ક્વેર બોટ સાઇડ કરું તો મારું થઈ જશે ટી સ્ક્વેર, 2નો સ્ક્વેર થશે 4, પાઈનો સ્ક્વેર થશે પાઈ સ્ક્વેર, ને રૂટ માટે આ નીકળી જશે તો એલ બાય જી થશે। હવે જી ફાઇન્ડ આઉટ કરવા માટે જીને સબ્જેક્ટ બનાવીએ તો શું થશે, 4 પાઈ સ્ક્વેર એલ અપોન શું થઈ જશે, ટી સ્ક્વેર થઈ જશે। હવે જો મારે આની પર્સન્ટેજ એરર ફાઇન્ડ આઉટ કરવી હોય તો મારે પહેલાં રિલેટિવ એરર ફાઇન્ડ આઉટ કરવો પડશે, ને રિલેટિવ એરર ફાઇન્ડ આઉટ કરવા માટે જીની જગ્યાએ શું લખાય, ડેલ્ટા જી બાય જી લખાશે, 4 પાઈ સ્ક્વેર એ તો કોન્સ્ટન્ટ છે એટલે એનો કોઈ પ્રોબ્લેમ નથી, એલ માટે રાઇટ ડાઉન થશે ડેલ્ટા એલ બાય એલ, અને ધ્યાન રાખજો ટી સ્ક્વેર છે જેટલો બી એનો એક્સપોનન્ટ હોય એ મલ્ટીપ્લાય થાય, ને ડિવિઝનમાં હશે તો પણ એની અબ્સોલ્યુટ એરર જે છે, સોરી, એની રિલેટિવ એરર જે છે, રિલેટિવ એરરનો શું થશે, સમ જ થશે, તો ડેલ્ટા જી બાય જી ઇક્વલ ટુ ડેલ્ટા એલ બાય એલ, આ એક્સપોનન્ટ 2 છે એટલે 2 આવશે, ડેલ્ટા ટી બાય શું થશે, ટી થશે। તો આવી રીતે કંઈક તમને વેલ્યુ મળે। હવે આપણી એલ ઇક્વલ ટુ શું હતું, તો એલ ઇક્વલ ટુ 20 સેન્ટીમીટર પ્લસ ઓર માઇનસ 0.1 સેન્ટીમીટર હતો, તો એલ ઇક્વલ ટુ આ જે ફર્સ્ટ વેલ્યુ છે એવરેજ વેલ્યુ કહેવાય, અને 0.1 જે છે એ તમારી કઈ વેલ્યુ કહેવાય, ડેલ્ટા એલ। એ રીતે ટી ઇક્વલ ટુ શું હતું, તો 90 પ્લસ ઓર માઇનસ શું હતું, 1 સેકન્ડ હતું, તો ટી ઇક્વલ ટુ પહેલી વેલ્યુ ટી થશે અને પ્લસ ઓર માઇનસ બીજી વેલ્યુ એ તમારી ડેલ્ટા ટી થશે। આ જે બી વેલ્યુ છે એ આપણે આના અંદર વેલ્યુ મૂકીએ તો ઇક્વેશન બનશે, એટલે વેલ્યુ બનશે ડેલ્ટા જી બાય જી ઇક્વલ ટુ ડેલ્ટા એલની વેલ્યુ આપણા પાસે છે 0.1 ડિવાઈડ બાય કેટલા થશે, 20, બરાબર, ઇન્ટુ 2
डेल्टा टी नी वेल्यू केटली छे 1 डिवाइड बाय केटला थशे 90। हवे 0.1 बाय 20 करो तो 0.005 थशे अने 2 बाय 90 करो 2 बाय सपोज तमे 90 करो तो 2 बाय 90 नी वेल्यू जे छे एक ज मिनिट 2 बाय 90 करिए तो सपोज 2 बाय 90 करिए एक ज मिनिट 2 बाय 90 करिए तो एनी वेल्यू 0.022 छे। હવે આ બંનેનો ટોટલ સમજો કરીએ એટલે કે 0.005 પ્લસ 0.022 કરીએ તો આપણો આન્સર આવશે 0.27 આવશે 0.2 આવશે 27 આવશે તો આ તમારી શું થશે તો રિલેટિવ એરર થશે। અને જો તમારે પર્સન્ટેજ એરર ફાઇન્ડ આઉટ કરવી હોય તો પર્સન્ટેજ એરર માટે તમારી જે રિલેટિવ એરર છે મલ્ટીપ્લાય કેટલા કરવાના રહેશે 100 એટલે ડેલ્ટા જી બાય જી ઇન્ટુ શું કરવો પડશે 100 કરવો પડશે એટલે 0.027 ઇન્ટુ કેટલા કરવો પડશે 100 0.027 ઇન્ટુ જો આપણે 100 કરીએ તો આપણો આન્સર આવશે 2.7% આવશે તો પર્સન્ટેજ એરર જે છે એ તમારી કેટલી બનશે 2.7 થશે। તો આ રીતે આપણી રિમેનિંગ કેલ્ક્યુલેશન થશે। આઈ હોપ યુ કેન અન્ડરસ્ટેન્ડ દીઝ થ્રી ન્યુમેરિકલ્સ that theory numericals depends on the theory so you have to know the theory then and then you can answer this question okay if any doubt come please inform me I will try to explain you thank you very much bye।